नमस्कार मित्रों, स्वागत है तमारू मारी यूट्यूब चैनल में मेहुल मावाणी एज्युकेशन एंड कल्चर। जो मित्रों तमे आ चैनल पर नवा छो तो प्लीज़ मित्रों चैनल ने शेयर लाइक अने सब्सक्राइब करवानु चूकता नहीं। सब्सक्राइब करवा माटे वीडियो नी नीचे आपेलू सब्सक्राइब नू लाल बटन जरूर थी दबावजो, जेथी नवा वीडियो लईने आवू तो तमारा सुधी झड़पथी पहोंची शकू। मित्रों आज आपणे आ वीडियो में जोशू धोरण चार विषय पर्यावरण एटले के आसपास आ पाठ्यपुस्तकना एकम चार अमृतानी वार्ता आ एकमनी स्वाध्ययन पोथीना प्रश्नोना उत्तरोनी चर्चा मित्रों आपणे आ वीडियो में करीशुं। तो शुरू करिए एकम चार अमृतानी वार्ता। प्रश्न पहलो, नीचेना प्रश्नोना जवाब लखो। पहलो प्रश्न, तमारी शाळामां जे वृक्षना थड जाडा होय ते वृक्षना नाम लखो। मित्रों अहीं तमारी शाळामां जे वृक्षना थड जाडा होय तेना नाम तमारे लखवाना छे। तो जोईए उत्तर, मारी शाळामां लीमड़ो सरगवो बुरसलीनना वृक्षना थड जाडा होय छे। आ मित्रों तमारी शाळामां जे वृक्षना थड जाडा होय तेना नाम तमारे लखवाना छे। आगळ जोईए प्रश्न बे छे मित्रों, तमारा गाममां जे वनस्पति वधारे वृक्षो होय तेवी वनस्पतिना नाम मेळवीने लखो। मित्रों तमारा गाम के शहर में जे वनस्पति वधारे देखाती होय अथवा उगती होय तेना नाम तमे अहीं लखजो। तो जोईए उत्तर, मारा गाम में बावळ अने लीमड़ाना वृक्ष वधारे छे। आम तमारा गाम में जे वृक्ष वधारे होय तेना नाम तमारे लखवा। आगळ प्रश्न त्रण, तमे वाव्यु होय तेवो एकाद वृक्ष के छोड़नू नाम आपो। मित्रों तमे वावेलू होय तेवो कोई छोड़ अथवा वृक्षनू नाम अहीं नोंधजो। तो जोईए उत्तर, मैं आंबो अने बोरसलीनू वृक्ष वाव्यु छे। आम तमे जे वृक्ष वाव्यु होय ते तमारे अहीं नोंधवानू छे। हवे आगळ प्रश्न नंबर बे जोईए, प्रश्न बे छे मित्रों, नीचेना प्रश्नोना जवाब लखो। पहलो प्रश्न, प्राणियों माटेना आरक्षित विस्तार ने कया नामथी ओळखवामां आवे छे। उत्तर, अभयारण्य तरीके ओळखवामां आवे छे। मित्रों प्राणियों माटे जे विस्तार ने आरक्षित करेलो होय ते विस्तार ने अभयारण्य तरीके आपणे ओळखीशुं। प्रश्न बे, तमारी नजीक आवेला प्राणियों माटेना आरक्षित विस्तारनुं नाम जाणीने लखो। मित्रों आ माटे तमे तमारा शिक्षकनी मदद लेवी पड़शे के तमारी आजूबाजू तमारा विस्तार में प्राणियों माटे आरक्षित एटले के अभयारण्य आवेलू छे तेनुं नाम तमारे लखवानुं छे। तो जोईए उत्तर, अमारी नजीक जेसोर रिंछ अभयारण्य आवेलू छे। आम तमारी नजीक जे प्राणीनुं अभयारण्य आवेलू छे तेनुं नाम तमारे नोंधवुं, आ माटे तमे तमारा शिक्षकनी मदद लई शको छो। आगळ ત્રીજો પ્રશ્ન, ગુજરાતમાં આવેલા રણ વિસ્તારનું નામ શું છે? આ તો મિત્રો તમને આવડે જ, ગુજરાતમાં કચ્છનું રણ આવેલું છે। પ્રશ્ન ચાર, રણમાં થતી વનસ્પતિ અંગે માહિતી મેળવીને બે ત્રણ વનસ્પતિના નામ આપો। ઉત્તર, રણમાં ખીજડી થોર બોરડી વગેરે વનસ્પતિ ઉગે છે। આ સિવાય મિત્રો કોઈ બીજી વનસ્પતિના નામ રહી જતા હોય તો તે તમે અહીં ઉમેરી શકો છો। આગળ પ્રશ્ન પાંચમો છે, આપણા રાજ્યના પ્રાણીઓ જ્યાં ભય વિના રહી શકે તેવા ત્રણ વિસ્તારના નામ લખો। મિત્રો અહીં આપણે ત્રણ અભયારણ્યો વિશે લખવાનું છે। ઉત્તર, ગીર અભયારણ્ય, ઘુડખર અભયારણ્ય અને નળ સરોવર પક્ષી અભયારણ્ય। તો મિત્રો આ સિવાય તમને કોઈ નવા અભયારણ્યો વિશે લખવું હોય, તમારી આસપાસ કોઈ અભયારણ્યો હોય તો તેનું નામ પણ તમે લખી શકો છો। આપણે અહીં ત્રણ અભયારણ્ય વિશે લખવાનું છે। હવે આગળ પ્રશ્ન ત્રણ છે મિત્રો, નીચે આપેલા ચિત્રો જુઓ અને તેની નીચે ચાર જુદા જુદા ફળ આપેલા છે, તે પૈકી વૃક્ષ પર જે ફળ થતું હોય તેની ઉપર ગોળ વર્તુળ કરો। તો મિત્રો પહેલું જે વૃક્ષ છે તે કેળાનું છે, તો નીચે કેળાના ફળ ઉપર આપણે ગોળ વર્તુળ કરીશું। બીજું છે વૃક્ષ છે તે નારિયેળીનું છે, તો આપણે નારિયેળીના ફળ ઉપર વર્તુળ દોરીશું।
આગળ. ત્યાર પછી નીચે ત્રીજા નંબરનું જે આપણને વૃક્ષ આપ્યું છે તે પપૈયાનું છે. તો નીચે આપેલા ફળો પૈકી પપૈયાના ફળ ઉપર વર્તુળ કરીશું. અને છેલ્લું દાડમનું વૃક્ષ આપેલું છે, તો આપણે નીચે દાડમના વૃક્ષ ઉપર, દાડમના ફળ ઉપર વર્તુળ દોરીશું. તો આ રીતે મિત્રો, આ તો તમને આવડે એવું જ છે, એકદમ સહેલી પ્રવૃત્તિ છે. તમને આ પ્રવૃત્તિ કરવાની ખૂબ જ મજા આવશે. હવે આગળ પ્રશ્ન પાંચ જોઈએ. પ્રશ્ન પાંચ છે મિત્રો, તમે જોયા હોય તે પૈકી તમને ગમતા કોઈ પણ એક વૃક્ષનું ચિત્ર દોરો કે ચોટાડો અને તેના વિશેની માહિતી એકઠી કરી નીચેની જગ્યામાં નોંધો. મિત્રો, અહીં તમને મનપસંદ ચિત્ર દોરવાનું છે, પરંતુ નીચે જે માહિતી આપી છે તે આપણે અહીં આંબાની આપી છે, માટે અહીં આપણે આંબાનું ચિત્ર દોરીશું. મિત્રો, તમને આવડતું હોય તેવું પેન્સિલથી સુંદર મજાનું ચિત્ર દોરજો, પછી તેમાં રંગ પૂરજો, અથવા કોઈ જગ્યાએ ચિત્ર દોરેલું હોય કે છાપેલું હોય તો તેને કટિંગ કરીને પણ તમે ચોંટાડી શકો છો. અહીં આપણે આંબાની નીચે માહિતી ભરી છે, માટે આંબાનું ચિત્ર દોરીશું. હવે તેની નીચે જે માહિતી ભરવાની છે તે પ્રશ્ન એક, તે વૃક્ષનું નામ લખો. તો સામે ચોરસ બોક્સ આપ્યું છે, તેમાં લખીશું આંબો. આ વૃક્ષને કેવા રંગના ફૂલ આવે છે? તો મિત્રો, લીલા અને પછી પીળા રંગના ફૂલ થાય છે. તો લીલા અથવા પીળા બંને રંગના ફૂલ આપણે લખી શકીશું. ત્રીજું, આ વૃક્ષના ફળને કયા નામથી ઓળખવામાં આવે છે? તો એ તો મિત્રો તમને આવડશે જ, કેરી. ચોથો મુદ્દો, તેના પાંદડા કયા મહિનામાં ખરી પડે છે? તો મિત્રો, પાનખર ઋતુમાં એટલે કે ઉનાળાની શરૂઆતમાં તેના પાંદડા ખરી પડે છે. પ્રશ્ન પાંચ, આ વૃક્ષ પર કઈ ઋતુમાં ફળ આવે છે? મિત્રો, તમને આ ઉત્તર તો આવડશે જ, ઉનાળામાં. છઠ્ઠો પ્રશ્ન, આ વૃક્ષનું તમે કોઈ હુલામણું નામ આપ્યું હોય તો તે લખો. મિત્રો, તમે આંબાનું કોઈ નામ આપ્યું હોય, તમારા વિસ્તારનો જે આંબો છે, તમારા ઘરે જે આંબો છે, તમારા ખેતરમાં તેનું કોઈ અલગથી નામ આપ્યું હોય તો તે તમે લખી શકો છો. ધારો કે અહીં આ આંબાનું નામ મેં મધુરો આપ્યું છે, તો અહીં મધુરો આંબો એવું લખ્યું છે. હવે આગળ પ્રશ્ન સાત, આ વૃક્ષના ફળોનો સ્વાદ કેવો હોય છે? તો મિત્રો, ખાટો મીઠો. કેરી ખાટી પણ હોઈ શકે અને મીઠી પણ હોઈ શકે. પ્રશ્ન આઠ, આ વૃક્ષ છે તેનું થડ તમારી વાત કરતાં મોટું છે કે નાનું છે? તો મિત્રો, આંબો જો મોટો હશે તો તેનું થડ પણ મોટું હશે, અને જો આંબો નાનો હશે તો તેનું થડ નાનું હશે. તમારા ઘરે જે આંબો છે તેનું થડ નાનું છે કે મોટું તે તમારે દર્શાવવું, તમારી બાથમાં આવે છે કે નહીં એ તમારો માપ. તો અહીં મારા ઘરે જે આંબો છે તેનું થડ મારી બાથમાં આવતું નથી એટલે કે મોટું છે. તો અહીં ઉત્તર લખ્યું છે મોટું. આગળનો પ્રશ્ન, આ વૃક્ષના પાંદડાનો આકાર કેવો છે? તો મિત્રો, આંબાના વૃક્ષના પાંદડાનો આકાર કોતો ત્રિકોણ આકાર, ત્રિકોણ જેવો હોય છે, ઊંધા ત્રિકોણ જેવો, અથવા તો લંબ ગોળ હોય છે. તો મિત્રો, આ રીતે આપણે આંબાના વૃક્ષ વિશે લખ્યું. તમે તમારા વિસ્તારમાં તમને જે પસંદ હોય આંબા સિવાય તે વૃક્ષ વિશે પણ લખી શકો છો, અને તેના વિશે નીચે માહિતી ભરજો. આપણે અહીં આંબા વિશે માહિતી ભરી છે, માટે ઉપર આંબાનું ચિત્ર દોરેલું છે. તમે જે ચિત્ર દોરો તેની માહિતી નીચે ભરજો. હવે આગળ વધીએ, નવા પાને જઈએ. પ્રશ્ન છ છે મિત્રો, નીચેની શક્યતાઓ પર તમારા મુક્ત વિચારો રજૂ કરો. મિત્રો, નીચે બે આપણને શક્યતાઓ દર્શાવેલી છે. પહેલી શક્યતા, પૃથ્વી ઉપર એક પણ વૃક્ષ ના હોય તો, ઝાડ ના હોય તો શું થાય? મિત્રો, આ પ્રશ્નનો ઉત્તર તમે તમારી રીતે વિચારીને આપી શકો છો, અથવા અહીં આપેલો નમૂનારૂપ ઉત્તર પણ આપણે જોઈએ. પૃથ્વી ઉપર એક પણ વૃક્ષ ના હોય તો આપણને અનાજ, ફળો, શાકભાજી વગેરે ના મળે. પૃથ્વી વેરાન, ઉજ્જળ લાગે. પક્ષીઓ અને પ્રાણીઓના કુદરતી રહેઠાણ છીનવાઈ જાય. વરસાદ ન પડે અથવા તો ઓછો પડે. આપણને બળતણ માટે લાકડા પણ ના મળે. જો વૃક્ષો ના હોય તો હવા શુદ્ધ ન થાય. આપણને વિવિધ ઔષધિ પ્રાપ્ત ના થાય. તો મિત્રો, આવી બધી સમસ્યાઓ નડે. આ સિવાય કોઈ સમસ્યા રહી જતી હોય તો તે તમે ઉમેરી શકો છો કે પૃથ્વી પર વૃક્ષ ના હોય તો શું થઈ શકે. તમે તમારી રીતે વિચારીને તમારા મુદ્દાઓ પણ રજૂ કરી શકો છો. આગળ
બીજો મુદ્દો છે પૃથ્વી પર એક પણ પ્રાણી જ ના હોય તો શું થાય? ઉત્તર, પૃથ્વી પર એક જ એક પણ પ્રાણી ના હોય તો આપણને દૂધ, છાશ, માખણ, દહીં, માંસ, ચામડું વગેરે પ્રાપ્ત ન થાય, ગરમ કપડાં માટે ઊન પ્રાપ્ત ન થાય, કુદરતી આહાર કરી તૂટી જાય અને સમતુલા જોખમાય, ખેતી કામ ન થઈ શકે. તો મિત્રો, આવી બધી સમસ્યાઓ નડી. આ સિવાય કોઈ મુદ્દો રહી જતો હોય તો તે તમે ઉમેરી શકો છો. તો મિત્રો, આમ પૃથ્વી પર એક પણ પ્રાણી ના હોય તો આવી સમસ્યાઓ સર્જાય. તો મિત્રો, આ રીતે આપણો જે એકમ 4 છે, અમૃતાની વાર્તા, વૃક્ષો બચાવવા વિશેનો સુંદર પાઠ છે, તે તમે પર્યાવરણમાં શીખી ગયા હશો. તો મિત્રો, તેના સ્વાધ્યાયન પોથીના પ્રશ્ન નંબર 1-6 અહીં તમને વિગતે વ્યવસ્થિત સમજાવેલા છે. આશા રાખું છું કે તમને તમામે તમામ પ્રશ્નો વ્યવસ્થિત સમજાઈ ગયા હશે અને મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હશે. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ મિત્રો વિડીયોને શેર કરજો. વિડીયોની લિંક તમે તમારા અન્ય મિત્રો સુધી પણ પહોંચાડજો, જેથી તેઓ પણ આ ઉત્તરોથી માહિતગાર થાય. જોડે જોડે વિડીયોને લાઇક જરૂરથી કરજો. વિડીયો કેવો લાગ્યો તે અંગે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ પણ જરૂરથી કરજો અને કોઈ પણ પ્રશ્ન ના સમજાયો હોય તો પણ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, જેથી નવા વિડીયો લઈને આવું તો તમારા તે પ્રશ્નોના ઉત્તરો આપી શકું. અને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. સબસ્ક્રાઈબ કરવા માટે વિડીયોની નીચે આપેલું સબસ્ક્રાઈબનું લાલ બટન જરૂરથી દબાવજો, જેથી નવા વિડીયો લઈને આવું તો તમારા સુધી ઝડપથી પહોંચી શકું. તમારો ખૂબ ખૂબ આભાર.